હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું સવાર કે સાંજના નાસ્તામાં સર્વ કરી શકાય એવો વેજીટેબલથી ભરપૂર એકદમ હેલ્ધી નાસ્તો, જે હેલ્ધી હોવાની સાથે સાથે જ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ નાસ્તો બનાવવામાં પણ એકદમ સરળ છે। એકદમ ઓછા તેલ અને ઓછા સમયમાં ઇન્સ્ટન્ટ બની જતો આ નાસ્તો છે, જેને તમે કેચઅપ કે ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો। નાના બાળકો જો શાકભાજી ના ખાતા હોય ત્યારે તો તમે ચોક્કસ આ નાસ્તો એમને બનાવીને ખવડાવો, એમને ખૂબ જ પસંદ આવશે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 250 ml વાળો 1 કપ ફૂલ ભરીને ઝીણું સમારેલું કોબીસ ઉમેરી દઈશું। જો તમે ગ્રામમાં જોશો તો આ 75 ગ્રામ જેટલું ચોપ કરેલું કોબીસ છે। હવે આની અંદર આપણે 1/4 કપ જેટલા ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું, જે ગ્રામમાં 35 ગ્રામ જેટલા છે। 1/4 કપ જેટલી આપણે એમાં છીણેલી દૂધી ઉમેરી દઈશું, જે ગ્રામમાં જોશો તો 40 ગ્રામ જેટલી છીણેલી દૂધી છે। 1/4 કપમાં થોડુંક ઓછું આપણે છીણેલું ગાજર ઉમેરીશું, જે ગ્રામમાં જોશો તો 30 ગ્રામ જેટલું છે। 1/4 કપ જેટલી આપણે ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું, જે ગ્રામમાં જોશો તો 25 ગ્રામ છે। 2 ટેબલસ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા અને 1 નંગ તીખું લીલું મરચું ઉમેરી દઈશું। હવે આપણે એમાં હાફ ટેબલસ્પૂન એટલે કે અડધી મોટી ચમચી ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું। અડધી ચમચી જેટલું આપણે એમાં છીણેલું આદું ઉમેરીશું। અડધા ઇંચનો ટુકડો આદુનો લઈને છીણી લીધો હતો। તમે ચાહો તો આદુ લસણની પેસ્ટનો પણ એની જગ્યાએ યુઝ કરી શકો છો। હવે એમાં આપણે અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું। 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું। હાફ ટીસ્પૂન એટલે કે અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું। 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે। હવે એની અંદર આપણે 1/4 કપ જેટલું એટલે કે ટેબલસ્પૂનમાં 3.5 ટેબલસ્પૂન જેટલું અને ગ્રામમાં 40 ગ્રામ જેટલો ઝીણો રવો ઉમેરીશું અને અડધો કપ જેટલો એમાં બેસન ઉમેરીશું। ગ્રામમાં જોશો તો આ 50 ગ્રામ જેટલો બેસન છે। બેસન ઉમેરવાથી નાસ્તાનો ટેસ્ટ તો સારો આવે જ છે અને એને પ્રોપર બાઇન્ડિંગ પણ મળી જશે। 2 ટેબલસ્પૂન જેટલો એમાં ચોખાનો લોટ ઉમેરીશું, એનાથી જે નાસ્તો છે એની અંદર ક્રિસ્પીનેસ આવશે। સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું। હવે આપણે બધું જ પહેલાં સ્પેચ્યુલાની મદદથી બરાબર મિક્સ કરી લઈશું। પહેલાં આપણે બરાબર એને મિક્સ કરીને જોઈ લેવાનું છે, પછીથી આપણને જરૂર લાગે તો આપણે થોડો લોટ બીજો પણ ઉમેરી શકીએ છીએ। તો અહીંયા હું હાથથી જ બરાબર મસળતા રહીને એને મિક્સ કરી લઈશ, જેથી જે આપણી દૂધી ઉમેરી છે એમાંથી જેટલું પાણી નીકળવાનું હોય એ નીકળી જાય અને પછી આપણે કેટલું પાણી ઉમેરવું એ પણ આપણને ખબર પડી શકે। તો અહીંયા બરાબર મસળતા રહીને બધું જ મેં મિક્સ કરી લીધું છે। હવે એની અંદર આપણે થોડું થોડું કરીને પાણી ઉમેરીશું અને થોડુંક મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું ગાઢું એવું આપણે ખીરું બનાવીને તૈયાર કરશું। તો પાણી જે છે થોડું થોડું કરીને જ ઉમેરીશું। અહીંયા મેં અડધો કપ પાણી બધું જ એમાં એડ કરી દીધું છે અને બાઇન્ડિંગમાં લોટ પણ ઓછો પડ્યો હતો, તો 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ અને 1/4 કપ બેસન એમાં મેં બીજો પણ ઉમેર્યો હતો। ખીરુંની જે કન્સિસ્ટન્સી છે એ એકદમ ગાઢી ઠપકા જેવી હોવી જોઈએ, આ રીતની। તો હવે એને 5-7 મિનિટ માટે આપણે એમ જ રેસ્ટ આપી દઈશું। ગેસ ઉપર હવે મેં એક નોનસ્ટિક ડોસાનો તવો ગરમ કરવા મૂકી દીધો છે। એના પર બસ અડધી ચમચી તેલ આપણે આ રીતે ફેલાવી લઈશું અને જે ખીરું બનાવ્યું હતું એને પણ મેં 5-7 મિનિટનો રેસ્ટ આપી દીધો છે, જેથી જે રવો ઉમેર્યો હતો એ સરસ ફૂલી જાય। તો એક લેડલ ભરીને આપણે ખીરું લઈશું અને તવા પર આ રીતે એને ગોળ આપણે ફેલાવી લેવાનું છે। તો ઢાંકીને હવે ધીમા તાપે આપણે 2 થી 3 મિનિટ માટે એને કૂક કરીશું। એકદમ પતલું ના ફેલાવવું। 2 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને એના પર અડધી ચમચી તેલ લગાવી દઈશું, કારણ કે હવે આપણે એને ટર્ન કરવાનું છે, તો નીચેથી બળી ના જાય એ માટે તેલ લગાવવું જરૂરી છે। તો એક ફ્લેટ તાવેથાની મદદથી આપણે આ રીતે સાઈડ એની પહેલાં છોડાવી લઈશું અને બીજી બાજુ એને ટર્ન કરી લઈશું। બીજી બાજુથી પણ આપણે એને 2 થી 3 મિનિટ ધીમા તાપે ઢાંકીને કૂક કરીશું। ઢાંકીને કૂક કરવાથી બિલકુલ પણ એ કાચું નહીં રહે। તો 2-3 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ફરીથી એક વખત એને આપણે ફેરવીને 1 મિનિટ માટે કૂક કરી લઈશું। બંને તરફથી આપણે ફેરવતા એને કૂક કરી લેવાનું છે, જેથી બિલકુલ પણ એ કાચું ના રહે। તો 1 મિનિટ પછી મેં એને ફરીથી ફેરવી લીધું છે અને 1 મિનિટ એને ફરીથી થવા દઈશું। ટોટલ 6 થી 7 મિનિટ ધીમા તાપે આપણે એને કૂક કરવાનું છે। તો હવે આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને બાકીના બધા જ આપણે આ જ રીતે તૈયાર કરી લઈશું। તો તમે આને વેજ પેનકેક પણ કહી શકો છો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો અહીંયા મેં એને કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યું છે। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।